जता रोड रस्ता पर खाड़ाओं साम्राज्य है। कतारगाम दरवाजा नजीक अकस्मातना सीसीटीवी सामे आव्या छे। अगाउ एक टेम्पो खाड़ाना कारणे पलटी मारी गयो हतो, आजे एक बाइक चालक खाड़ा में पड़ो। सूरत मनपानी निष्क्रिय नीति सामे लोकोमां रोष जोवा मळी रह्यो छे। रोड पर खाड़ाना कारणे वाहन चालकों पर जोखम छे अने शुं वाहन चालको आ खाड़ा जे छे ते माटे ज रोड टेक्स आपे छे? रोड टेक्स आपवा छतां पण तेमने खाड़ामांथी पसार थवानो अनुभव करवो पड़े छे अने तेमना जानने पण जोखम छे। लोकोए रोड टेक्स न चूकवो जोईए ज्यां सुधी आ प्रकारे खाड़ानुं पुराण न थाय। तो लोको पासे रोड टेक्स तो उघरावी लेवामां आवे छे पण तेमने रोड पर मसमोटा खाड़ा आपवामां आवे छे। आ विशे वधु माहिती मेळवी अमारा संवाददाता शैलेश પાસેથી। શૈલેશ, તમામ જે નાગરિકો છે સુરતના, તેઓ શું કરવા રોડ ટેક્સ ભરતા હશે એવો સવાલ થાય છે, કારણ કે જો તેમને આવા ખાડાવાળા રોડમાંથી પસાર થવાનું હોય તો તેમને રોડ ટેક્સ ભરવાનો મતલબ શું? ચોક્કસપણે આપે જણાવ્યું તે એ સૌથી મહત્વનો પ્રશ્ન છે। સુરત મહાનગરપાલિકા તમામ કાયદાઓ માત્ર સામાન્ય માણસ માટે, સામાન્ય નાગરિક માટે બનાવતા હોય તેવું લાગી રહ્યું છે। અત્યારે જે રીતના સીસીટીવી વીટીવી પાસે આવ્યા છે, જેમાં બે સીસીટીવી છે, એક સીસીટીવી માં ટેમ્પો પલટી ખાઈ જાય છે એક ખાડાને કારણે, રોડ પરના ખાડાને કારણે, બીજામાં એક અકસ્માત થાય છે ને ટુ વ્હીલર ચાલક છે એ રોડ ઉપર પડી જાય છે। ચોક્કસપણે આ જે ઘટના બની છે એ વિસ્તાર સુરતના મેયર ડોક્ટર જગદીશ પટેલ છે તેમનો ઝોન છે, તેમના વિસ્તારમાં આવી છે તો સમગ્ર સુરત શહેરમાં કેવી હાલત હશે તે સમજી શકાય તેમ છે। સૌથી મહત્વનું છે કે કોરોનાની બીમારી અને તેની કામગીરીની આડસ લઈને એનું બાનું કાઢીને સુરતમાં પ્રી મોન્સૂન કામગીરી થઈ નથી તે સ્પષ્ટપણે દેખાય છે। શાસકો હવે જાગ્યા છે, રસ્તા પરના ખાડા ઉપર ગ્રેવાલ નાખીને, કપચી નાખીને રસ્તા સરખા કરવાના પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ એ માત્ર લીપાપોટી છે। પોતાના જે કૌભાંડો છે એ છુપાવવા માટે આ બધા ધંધા થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે। સુરતમાં લોકોમાં ભયંકર રોષ જોવા મળી રહ્યો છે ખાડાને લઈને। જી જી જી, આભાર શૈલેષ માહિતી આપવા બદલ। તો સુરતી લાલાઓ, હવે રોડ ટેક્સ કેમ ભરવો તે સૌથી મોટો સવાલ છે, અને રોડ ટેક્સ ભરવાનું જો સરકાર તરફથી કહેવામાં આવે તો તેમને આ પ્રકારના વિડીયો બતાવવા જોઈએ।